હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું પાણીપુરીના રગડાની રેસીપી. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. ખાસ કરીને ચોમાસામાં ગરમ ગરમ રગડાવાળી સેવપુરી ખાવાની કંઈક અલગ જ મજા છે. ચાલો આજની રેસીપી શરૂ કરીએ. સૌ પ્રથમ વઘાર માટે તેલ ગરમ કરીશું. લગભગ 2 ચમચી જેટલું તેલ લીધું છે. એમાં હિંગ નાખીશું. ત્યાર પછી આપણે બારીક સમારેલી ડુંગળી નાખીશું. મેં અહીં 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. ડુંગળી બરાબર સતળાઈ જાય પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ચમચી હળદર. હવે સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યાર પછી મેં અહીં આદુ લસણ ખાંડીને તેમાં 2 ચમચી મરચું નાખીને પેસ્ટ તૈયાર કરી છે, તે નાખીશું. ત્યાર પછી 2 બારીક સમારેલા ટમેટાં નાખ્યા. આ બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી થોડી વાર રહેવા દઈશું. મેં અહીં 1 વાટકી લીલા વટાણા લગભગ 8 કલાક પલાળીને કુકરમાં બાફી લીધા. તે વટાણા હું અહીં નાખું છું. ત્યાર પછી 2 નાના બાફેલા બટેટા હાથેથી મસળીને નાખું છું. ત્યાર પછી સારી રીતે આ બધી વસ્તુ મિક્સ કરશું. હવે 2 ચમચી ગરમ મસાલો નાખ્યો. આ રગડો નાના મોટા સૌને ભાવે છે. તેમાં પણ ચોમાસાની ઋતુમાં બહુ જ મજા આવે છે. લગભગ 5-10 મિનિટ પછી તમે જોઈ રહ્યા છો આપણો રગડો બહાર જેવો સરસ તૈયાર થઈ ગયો છે. ત્યાર પછી કોથમીર નાખીને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે રગડા પૂરી તૈયાર કરી લઈએ. આ માટે પહેલાં નાખીશું ચવાણાની અંદર મમરા મિક્સ કરીને પૂરીમાં નાખીશું. ત્યાર પછી રગડો નાખ્યો. ડુંગળી, ટમેટાં, લીલી ચટણી, લસણની ચટણી, આમલીની ચટણી. હવે ઉપર ઝીણી સેવ નાખી લઈશું અને થોડું દહીં નાખી. જો તમને દહીં ન ભાવતું હોય તો તમારે નહીં નાખવાનું. ટેસ્ટી રગડા પૂરી આપણી તૈયાર છે. જો તમે આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાય બાય.